લાપસીમાં પૂરું માપ જોવે, સરખું માપ જોવે. 1 વાટકી આપણે લોટ લીધો છે ચડાવીને, તો 1 વાટકી આપણે પાણી લેવાનું છે અને અડધી વાટકી જેટલો આપણે ગોળ લેવાનો છે. અને આ લોટમાં મરણ દેવા તેલ લીધું છે. તો પહેલાં આપણે ગોળને ઓગાળી ગરમ કરવાનું છે. આ તપેલીમાં આપણે પાણી નાખી દેવાનું છે. પછી ગોળ આપણે એડ કરવાનો છે. ગેસ ઉપર આપણે મૂકી દઈશું. આવી રીતે આપણે ગોળ ગરમ કરી લેવાનો છે. ગોળ ગરમ થાય ત્યારે આપણે લોટને મરણ દઈ દઈશું. આવી રીતે આપણે મરણ દેવાનું છે. આમાં મરણ જાજુ નાખવાનું, કારણ કે આપણે લાપસી સરસ છૂટી બને, દાણાદાર બને. લાપસી સરળ રીતેથી બનાવી શકો તમે. આવી રીતે આપણે મરણ દેવાનું છે. હંમેશા મોરણ લાપસીમાં જાજુ જ દેવાનું હોય, કારણ કે આપણે લાપસી સરસ બને. આપણો લોટ આ તૈયાર થઈ ગયો છે. આવી રીતે જો સરસ મોરણ દેવાનું. હવે આપણે ગોળ ગરમ થાય એ જ વાટકીમાં આપણે પાણી ગળી લેવાનું છે. પાણીને ગળી લેવાનું છે. તપેલીને થોડું ધોઈ નાખવાનું છે. પાણી લીધું એ ઉમેરી દઈશું તપેલીમાં. પાણી ઉકળે ને ત્યાં સુધી આપણે રાહ જોઈશું. પછી આપણે લોટ ઉમેરવાનો છે. લાપસી સરળ રીતેથી બની જાય, કોઈ એમાં દિક્કત નહીં. એડ કરશું એટલે લાપસી આપણે સરસ બને છે, છૂટી. અને ઘી આપણે લાપસી બને એટલે ઉપર એડ કરવાનું છે. આવી રીતે લોટ ઉમેરવાનો છે. બે ચાર પાડી દેવાના છે બાકા. પછી સીવું ઢાંકી દેવાનું. ગેસ ધીમો રાખશું. 10 મિનિટ પછી આપણે લાપસી તૈયાર થઈ જશે. તો હવે આપણે ડીશમાં લઈ લઈશું લાપસીને. જો તમે જોઈ શકો છો સરસ છૂટી થઈ ગઈ છે લાપસી આપણી.